गुड मॉर्निंग मित्रों, केम छो? मित्रों, नीट बायोलॉजी लेक्चर सीरीज में आपनु स्वागत छे। स्टैंडर्ड 11th नु एकम 4 अने तेनु प्रकरण नंबर 14 वनस्पतियों में श्वसन तेना विषय आपणे अभ्यास करी रह्या छीए। जे लास्ट लेक्चर हतो पार्ट 6 तेनी अंदर आपणे वात करेली विजाणु वहन तंत्र एटले के इलेक्ट्रॉन ट्रांसपोर्ट सीस्टम विषे अने ऑक्सिडेटिव फॉस्फोराइलेशन विषे। त्यारे आपणे समझेला के कई रीते इलेक्ट्रॉन कणकसूत्रना अंतःपटलमां आवेला विविध इलेक्ट्रॉन ग्राहकोमांथी पसार थाय छे अने आ इलेक्ट्रॉन ग्राहको के इलेक्ट्रॉन वाहको अंतमां तेने अंतिम विजाणु ग्राहक एटले के टर्मिनल इलेक्ट्रॉन एक्सेप्टर एवा ऑक्सिजन ने आपी दे छे। आम ग्लूकोजनुं संपूर्ण ऑक्सिडेशन आपणे समझावी शकेला। साथे साथे आपणे एवुं पण कीधेलुं के आ इलेक्ट्रॉन नु वहन थवाने लीधे जे प्रोटोन नो वीज रासायनिक ढोळांश उत्पन्न थाय छे ए ढोळांश ने लीधे उत्पन्न थता प्रोटोन मोटिव फोर्स द्वारा संकुल 5 એટલે કે એટીપી સિન્થેટિઝ નામના ઉત્સેચક વડે એટીપી નું સંશ્લેષણ થતું હોય છે। તો મિત્રો, કયા સિદ્ધાંતને આધારે આ એટીપી સંશ્લેષણ થાય છે તેના વિશે આજે આપણે સમજવાના છીએ। તો ચાલો શરૂ કરીએ। संकुल 5 એટલે કે એટીપી સિન્થેટિઝ ઉત્સેચક દ્વારા એટીપી ના સંશ્લેષણ ની ક્રિયા જે છે તે રસાયણ આશ્રુતિ અધિતર્ક એટલે કે કેમી ઓસ્મોટિક સિદ્ધાંત ને આધારે સમજાવી શકાય છે। મિત્રો, શેના આધારે? રસાયણ આશ્રુતિ અધિતર્ક અથવા તો કેમી ઓસ્મોટિક સિદ્ધાંત ને આધારે। તો આપણે જાણીએ છીએ તેમ કણાભસૂત્ર ના અંતપટલ માં આવેલા ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ દરમિયાન युबिक्विनोन अने फ्लेविन मोनोन्यूक्लियोटाइड नामना इलेक्ट्रॉन वाहकों द्वारा जे इलेक्ट्रॉन्स ग्रहण करवामां आवे छे तेने लीधे ते उत्तेजित थई जाय छे, सक्रिय थई जाय छे अने NADH2 FADH2 आवा रिड्यूसिंग घटकोमांथी मुक्त थयेला जे प्रोटोन्स छे आ प्रोटोन्स ने कणाभसूत्रना आंतरपटलीय अवकाशमां ते मुक्त करे छे। ओके, इलेक्ट्रॉन्स ने ते संकुलोनी वच्चे वहन करावे छे, ज्यारे प्रोटॉन्स ने ते क्यां मुक्त करे छे? तो कणाभसूत्रना आंतरपटलीय अवकाशमां मुक्त करे छे। आम थवाथी कणाभसूत्रना आंतरपटलीय अवकाशमां प्रोटोननुं संकेन्द्रण अनेक गणुं वधी जाय छे। कोनी सरखामणीमां? तो कणाभसूत्र आधारकनी सरखामणीमां। कणाभसूत्रना आंतरपटलीय अवकाशमां प्रोटोननुं संकेन्द्रण अनेक गणुं वधी जाय छे। कोनी सरखामणीमां? तो कणाभसूत्र आधारकनी सरखामणीमां। आम थवाथी प्रोटोननो एक संकेन्द्रण ढाळ अहींया रचाय छे। शुं रचाय छे? प्रोटोननो संकेन्द्रण ढाळ। ओके, आ जे प्रोटोननो संकेन्द्रण ढाळ छे तेने वीज रासायणिक संकेन्द्रण ढाळ कहेवाय छे, कारण के आना माटे विद्युतकीय ऊर्जा अथवा तो इलेक्ट्रॉनिक एनर्जी नो पण उपयोग थयेलो छे। आम ए वीज रासायणिक एवो प्रोटोन संकेन्द्रण ढाळ वे रचाय गयो छे। मित्रों, आ ढाळ ज्यारे रचाय छे त्यारे एक चोक्कस प्रकारनुं बळ उत्पन्न थाय छे जेने प्रोटोन चालक बळ अथवा तो प्रोटोन मोटिव फोर्स PMF तरीके ओळखवामां आवे छे। अने आ PMF तथा इलेक्ट्रॉन ट्रांसपोर्ट सिस्टम विजाणु वहन तंत्र दरमियान जे इलेक्ट्रॉन्स नुं वहन थयुं एने लीधे मुक्त थयेली ऊर्जानो उपयोग करीने संकुल 5 ATP સિન્થેટિઝ ઉત્સેચક દ્વારા ATP નું સંશ્લેષણ થાય છે। હવે આ ATP નું સંશ્લેષણ કઈ રીતે થાય છે એ સમજવા માટે આપણે સંકુલ 5 ની રચના સમજવી પડે। તો તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો એમ સંકુલ 5 જે છે તે મુખ્યત્વે બે ઘટકોનું બનેલું છે, એટલે કે એટીપી સિન્થેટિઝ ઉત્સેચક બે ઘટકોનું બનેલું છે, જેમાંનો એક ઘટક છે તેને કહેવાય છે F0 અને બીજો ઘટક જે છે તે છે F1। ઓકે, આમાંનું જે F0 ઘટક છે તે વાસ્તવમાં કણાભસૂત્રીય અંતઃપટલની અંદર ખૂંપેલો હોય છે, જ્યારે F1 નામનો જે ઘટક છે તે કણાભસૂત્રીય આધારકની અંદર ગોઠવાયેલો હોય છે। આમાંનો જે F1 ઘટક છે તે શીર્ષ પ્રદેશની રચના કરે છે જે
પરિઘમય પ્રોટીન સંકુલની રચના વડે બનેલો હોય છે. આ પરિઘમય પ્રોટીન સંકુલ છે એના વડે બનેલો છે. આ બહિર્ગત પ્રોટીન છે, પરિઘમય પ્રોટીન છે. અને તેનું કાર્ય શું છે? તો પ્રોટોન ચાલક બળ નો ઉપયોગ કરીને એડીપી નું ફોસ્ફોરાઇલેશન કરી, કોના વડે ફોસ્ફોરાઇલેશન કરવાનું થશે? તો અકાર્બનિક ફોસ્ફેટ વડે. તો એડીપી નું અકાર્બનિક ફોસ્ફેટ વડે ફોસ્ફોરાઇલેશન કરી એટીપી સંશ્લેષણનું કાર્ય એ કરે છે. ઓકે, આમ સંશ્લેષિત થયેલા એટીપીઝ ક્યાં મુક્ત થાય છે મિત્રો? તો સંશ્લેષિત થયેલા એટીપી એ કણાભસૂત્રીય આધારકમાં મુક્ત થતા હોય છે. અને પ્રોટોનની ગતિ ક્યાંથી ક્યાં તરફ થાય છે? તો વધુ સાંદ્રતાથી ઓછી સાંદ્રતા તરફ, એટલે કે કણાભસૂત્રીય આંતરપટલીય અવકાશમાંથી કણાભસૂત્રના આધારક તરફ. ઓકે, તો એફ વન શું છે? પરિઘમય પ્રોટીન છે જે એટીપી સંશ્લેષણ કરશે. જ્યારે એફ ઝીરો શું છે? તો એક અંતર્ગત કલા પ્રોટીન છે. આપણે કીધું એમ તે અંતર્ગત પ્રોટીન છે જે કણાભસૂત્રીય અંતઃપટલમાં ગોઠવાયેલું હોય છે. ઓકે, અને આ જે અંતર્ગત કલા પ્રોટીન સંકુલ છે તે પ્રોટોન ચેનલનું નિર્માણ કરે છે. તે પ્રોટોન ચેનલનું નિર્માણ કરે છે જેના દ્વારા પ્રોટોન આંતરિક પટલને પાર કરે છે. ઓકે, અહીંયા રચાયેલા પ્રોટોનના કેમિકલ ઢોળાંશના ફળસ્વરૂપ બે પ્રોટોનના ઘટકો, બે પ્રોટોન એ કણાભસૂત્રીય આંતરપટલીય અવકાશમાંથી કણાભસૂત્રીય આધારકમાં વહન પામશે ત્યારે એક એટીપી નું સંશ્લેષણ થશે. મતલબ કે બે પ્રોટોન ટુ એચ પ્લસ જ્યારે કણાભસૂત્ર આંતરપટલીય અવકાશમાંથી કણાભસૂત્ર આધારકમાં વહન પામે સાંદ્રતાના ઢોળાંશને આધારે, એ દરમિયાન આધારકની અંદર એડીપી અને પીએ માંથી એક એટીપી નું સંશ્લેષણ એફ વન દ્વારા કરાવવામાં આવશે. ઓકે, તો કણાભસૂત્રના આંતરપટલીય અવકાશમાંથી કણાભસૂત્રીય મેટ્રિક્સ એટલે કે આધારક તરફ પ્રોટોનની ગતિ થાય ત્યારે, બે પ્રોટોન ગતિ પામે ત્યારે ચોક્કસ રીતે એક એટીપી નું સંશ્લેષણ થાય. અને આમ ધીમે ધીમે પ્રોટોનના સંકેન્દ્રણ ઢોળાંશમાં ઘટાડો થાય. પ્રોટોનના સંકેન્દ્રણ ઢોળાંશમાં જેમ જેમ ઘટાડો થાય એમ એમ એટીપીની સંખ્યા પણ ઘટતી જાય, સંશ્લેષણ ધીમું થઈ જાય. બરોબર, એટલે ચોક્કસ રીતે કહી શકાય કે જેટલા વધારે ઇલેક્ટ્રોન્સ એ ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમમાં વહન પામ્યા હશે એટલા જ વધારે અહીંયા પ્રોટોન ઉત્પન્ન કરી શકાશે અને એટલું જ વધારે અહીંયા એટીપીનું સંશ્લેષણ કરાવી શકાશે. તો હવે તમે આખે આખા શોષણના સિદ્ધાંતને અહીંયા સાંકળી શકો કે જેટલા વધારે ગ્લુકોઝના અણુઓ હશે એટલા જ વધારે શું ઉત્પન્ન થશે? એનએડીએચ ટુ અને એફએડીએચ ટુ, જે વાસ્તવમાં ઇલેક્ટ્રોનના દાતા છે. અને જેટલા વધારે એનએડીએચ ટુ એફએડીએચ ટુ એટલા જ વધારે ઇલેક્ટ્રોન્સ, એટલા જ વધારે પ્રોટોન્સ. બરોબર, અને જેટલા વધારે ઇલેક્ટ્રોન વહન પામે એટલા જ વધારે અહીંયા પ્રોટોન એકત્રિત થાય અને એટલો જ વધારે સ્ટ્રોંગ, એટલો જ વધારે સાંદ્ર એવો આ પ્રોટોનનો વીજ રાસાયણિક ઢોળાંશ બની શકે. તો જેટલી પ્રોટોનની સાંદ્રતા અહીંયા વધુ એટલા જ વધુ એટીપીનું સંશ્લેષણ કરી શકાશે. ઓકે, એવું કહી શકાય. મિત્રો, આ સિદ્ધાંતને સમજાવતો એક વિડિયો છે, ચાલો આપણે સમજીએ. In the mitochondrion, the energy stored in NADH is used to generate a proton gradient across the mitochondrial membrane, and the energy of the proton gradient is used to make ATP. When glucose is oxidized during glycolysis and the Krebs cycle, the coenzymes NAD and FAD are reduced to NADH and FADH2. Inside the mitochondrial matrix, the electrons from NADH are transferred to the electron carrier coenzyme Q by NADH dehydrogenase, and the protons are transferred across the membrane to the intermembrane space. Coenzyme Q carries the electrons to the cytochrome BC1 complex. As the electrons move from the BC1 to cytochrome C, more protons are carried from the inside to the outside of the membrane.
Electrons are also transferred from FADH2 to coenzyme Q, with the protons being transferred across the membrane. Cytochrome C transfers electrons to the cytochrome C oxidase complex. Protons are also transferred to the outside of the membrane by the cytochrome C oxidase complex. The cytochrome oxidase complex then transfers electrons from cytochrome C to oxygen, the terminal electron acceptor, and water is formed as the product. The transfer of protons to the inner membrane space generates a proton motive force across the inner membrane of the mitochondrion. Since membranes are impermeable to ions, the protons that re-enter the matrix pass through special proton channel proteins called ATP synthase. The energy derived from the movement of these protons is used to synthesize ATP from ADP and phosphate. Formation of ATP by this mechanism is referred to as oxidative phosphorylation. ओके मित्रों, तो तमे जोई शका के कई रीते इलेक्ट्रॉन नु वहन जे अलग अलग इलेक्ट्रॉन वाहको छे एमाथी थाय ए दरमियान प्रोटॉन छे तेने पंप करीने आंतर पटलीय अवकाश में एकत्रित करवामां आवे छे। आम प्रोटॉन नो वीज रासायनिक जोड़ांश रचाय छे जे F0 ने F1 ना बनेला एटीपी सिंथेटिस संकुल 5 माथी पसार थईने प्रोटॉन आधारक में पाछा फरे छे। आ दरमियान प्रोटॉन चालक बळनी असर हेठळ एडीपी प्लस पीआई માંથી એટીપી નું સંશ્લેષણ કરવામાં આવે છે। આમ આ સંપૂર્ણ ઇલેક્ટ્રોન પરિવહન તંત્ર અને તેના દ્વારા થતા ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન ની ક્રિયાને આપણે જે રસાયણાશ્રુતિ સિદ્ધાંત છે તેની મદદ વડે સમજાવી શકીએ। ઓકે મિત્રો, જો આપણે રસાયણાશ્રુતિ સિદ્ધાંતને હવે સારી રીતે સમજી શકા હોય તો હવે ચોક્કસ રીતે આપણે શ્વસન સંતુલન ચાર્ટ ने समझवो जोईए, दी रेस्पिरेटरी बैलेंस शीट। तो आपणे जाणीए छीए के आ समग्र प्रक्रियानो हेतु एकमात्र ए ज छे के ग्लूकोज नु संपूर्ण ऑक्सिडेशन करी शकाय, तेमाथी कार्बन डाइऑक्साइड अने वॉटर जेवा सरल अकार्बनिक घटकोमां तेनु विघटन करी शकाय अने तेओना बंधमां जे संग्रहायेल ऊर्जा छे, ग्लूकोजना बंधोमां संग्रहायेल ऊर्जा छे, ए ऊर्जानु रूपांतरण करीने तेमाथी एटीपी जेवा घटको बनावी शकाय। मतलब के एटीपी उत्पादन ए मुख्य हेतु छे। तो क्या परिपथ में, तो आपणे मुख्यत्वे त्रण परिपथ समझ्या छीए जारक श्वसन में, ग्लाइकोलाइसिस, क्रेब्स चक्र अने अंत में इलेक्ट्रॉन ट्रांसपोर्ट सिस्टम। तो क्या परिपथ नी अंदर सौथी वधु एटीपीस बने छे अने कई रीते आ एटीपीस बने छे तेना विशे आपणे समझवू छे। तो मुख्य बे पथ जे छे के जेनी अंदर रिड्यूसिंग घटको निर्माण पामशे अने आ रिड्यूसिंग घटको नो उपयोग करीने आपणे शुं करशुं, ऑक्सिडेटिव फॉस्फोराइलेशन करी शकशुं। तो एना विशे पहेला समझिए, आ बंने परिपथ जे छे ग्लाइकोलाइसिस अने क्रेब्स चक्र ए दरमियान पण मोटी संख्या में एटीपीस बने छे, तो तेना विशे पण आपणे समझिए बराबर। पण एटीपी नुं मुख्य संश्लेषण जे थाय छे ते वास्तव में ऑक्सिडेटिव फॉस्फोराइलेशन द्वारा થાય છે। આમ ભલે આપણે આ પરિપથોને અલગ અલગ સમજ્યા હોય, ગ્લાયકોલાઇસિસ, ક્રેબ્સ ચક્ર અને ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ, પરંતુ આ ત્રણે ત્રણ પરિપથ એકબીજાની સાથે અત્યંત જટિલ રીતે સંકળાયેલા હોય છે। ચાલો સમજીએ, તો ગ્લાયકોલાઇસિસ દરમિયાન એટીપી સંશ્લેષણ કઈ રીતે થતું હશે? તો ગ્લુકોઝના એક અણુનું જ્યારે ઓક્સિડેશન થાય છે ત્યારે કેટલા એટીપીસ બનશે? જો આપણે ગ્લાયકોલાઇસિસ ને આધારે સમજીએ તો આપણે જાણીએ છીએ કે ગ્લાયકોલાઇસિસ નું જ્યારે ચોક્કસ રીતે પરિપથને આપણે અભ્યાસ કરીએ તો એ દરમિયાન કુલ 4 એટીપી ના અણુઓ સંશ્લેષણ પામતા આપણને જોવા મળે છે। ગ્લાયકોલાઇસિસ દરમિયાન કુલ 4 એટીપી ના અણુઓનું સંશ્લેષણ થાય છે, પરંતુ આમાંના જે 2 એટીપી છે વાસ્તવમાં એ ગ્લુકોઝના ફોસ્ફોરીકરણ તબક્કામાં વપરાણા છે। मतलब कि 4 छे कुल एटीपी नी प्राप्ति छे, एमाथी 2 जे छे ए वपराई गया छे एटीपीस, एटले कुल चोखी प्राप्ति जे थशे नेट गेन एटीपी नी ए केटली छे? 2 एटीपी नी बराबर। उपरांत ग्लाइकोलाइसिस दरमियान NADH2 ना 2 अणुओनु निर्माण थयुं छे बराबर। आ NADH2 छे पोताना इलेक्ट्रॉन्स क्यां वापरे छे? तो घनाभ सूत्र
ના અંતઃપટલમાં જઈને તે શું કરે છે તો કણાભસૂત્રી અંતઃપટલમાં આવેલા ઈટીએસમાં એટલે કે ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમમાં એ પોતાના ઇલેક્ટ્રોન્સને દાન કરે છે, દાતા તરીકે વર્તે છે. તો પ્રત્યેક એનએડીએચ પ્લસ એચ પ્લસ જ્યારે ઓક્સિડેશન પામે ત્યારે એમાંથી કેટલા એટીપીસ બને તો આપણે જાણીએ છીએ કે 3 એટીપી. તો જો આવા બે અણુ એનએડીએચ ટુ ના બન્યા હોય તો 2 × 3 એટીપી એટલે કે 6 એટીપી છે તે એનએડીએચ ટુ ને લીધે આપણને પ્રાપ્ત થશે. આમ 2 એટીપીઝ પ્લસ 6 એટીપીઝ એટલે ગ્લાયકોલાઇસિસ દરમિયાન કુલ 8 એટીપીઝ ની આપણને ચોખ્ખી પ્રાપ્તિ થાય છે. તેની સરખામણીમાં જો આપણે ક્રેબ્સ ચક્ર વિશે વાત કરીએ તો ક્રેબ્સ ચક્રના તબક્કા દરમિયાન જે પાયરુવિક એસિડ છે એ ઓક્સિડેશન પામે છે, બરોબર, તે સંપૂર્ણ ઓક્સિડાઇઝ થઈએ છે કાર્બન ડાયોક્સાઇડમાં, અને આ દરમિયાન 4 તબક્કે એનએડીએચ ટુ નું નિર્માણ થાય છે, બરોબર. ક્રેબ્સ ચક્ર છે એ બીજું કઈ નથી પરંતુ ચોક્કસ રીતે તે ડીકાર્બોક્સિલેશન અને ડીહાઇડ્રોજિનેશનની ક્રિયા જ છે. તો કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે અને પ્રોટોન્સ અથવા તમે કહી શકો ઇલેક્ટ્રોન્સ અને હાઇડ્રોજન્સ પણ મુક્ત થાય છે. તો 4 તબક્કે એનએડીએચ ટુ નું અહીંયા નિર્માણ થયું છે અથવા એનએડીએચ પ્લસ એચ પ્લસ નું અહીંયા નિર્માણ થયું છે અને 1 તબક્કે એફએડીએચ ટુ નું નિર્માણ થયું છે. આપણે જાણીએ છીએ કે 4 એનએડીએચ પ્લસ એચ પ્લસ ના અણુ હોય તો 4 × 3, બરોબર, એટલે કે 12 એટીપીસ છે એનએડીએચ ટુ ને લીધે બનશે, અને 1 એફએડીએચ ટુ નો અણુ હોય તો 1 × 2, એટલે કે પ્રતિ એફએડીએચ ટુ થી 2 એટીપીસ બનતા હોય છે ઈટીએસમાં, એટલે 1 × 2 કરીએ તો 2 એટીપીસ આપણને પ્રાપ્ત થશે. આમ 12 + 2 એટલે કુલ ચોખ્ખી પ્રાપ્તિ જે છે કેટલી છે તો 14 એટીપીસ ની છે. હવે આજે વાત કરી આપણે એક પાયરુવિક એસિડના અણુની વાત કરી, પરંતુ ગ્લાયકોલાઇસિસ દરમિયાન 6 કાર્બનની બનેલી હેક્ઝોસ શર્કરા ગ્લુકોઝ જ્યારે વિઘટન પામે છે ત્યારે એમાંથી 2-3 કાર્બનના બનેલા પાયરુવિક એસિડ બને છે. મતલબ કે 2 પાયરુવિક એસિડની અહીંયા જો વાત કરવામાં આવે તો 2 પાયરુવિક એસિડ માટે આ સંખ્યા 2 ગણી થઈ જશે, એટલે કે કુલ 28 એટીપી ની આપણને ચોખ્ખી પ્રાપ્તિ અહીંયા થાય છે. ઓકે, ઉપરાંત ક્રેબ્સ ચક્રમાં જોવા મળે છે કે આલ્ફા કીટો ગ્લુટરિક એસિડમાંથી જ્યારે સક્સિનિક એસિડ બને એ દરમિયાન હજી 1 એટીપી બને છે, બરોબર. તો આવા 2 આલ્ફા કીટો ગ્લુટરિક એસિડમાંથી 2 સક્સિનિક એસિડ બનતા હશે એટલે 2 એટીપીઝનું અહીંયા સંશ્લેષણ વધારાનું થશે. આમ કુલ ટોટલ કેટલા એટીપીઝ અહીંયા પ્રાપ્ત થયા? 30 એટીપીઝ આપણને પ્રાપ્ત થયા. તો 30 એટીપીઝ ક્રેબ્સ ચક્રમાંથી પ્રાપ્ત થશે, 8 એટીપીઝ ગ્લાયકોલાઇસિસમાંથી પ્રાપ્ત થશે. આમ સંપૂર્ણ જે મધ્યસ્થ જીવરાસાયણિક પરિપથ છે, બરોબર, ચયાપચયનો, કે જેમાં ગ્લાયકોલાઇસિસ, ક્રેબ્સ ચક્ર અને ઈટીએસ ઇલેક્ટ્રોન ટ્રાન્સપોર્ટ સિસ્ટમ વીજાણુવહન તંત્ર ત્રણેયનો સમાવેશ કરીએ તો સમગ્ર જારક શ્વસન દરમિયાન કુલ 38 એટીપીઝની આપણને પ્રાપ્તિ થાય છે, બરોબર. 8 એટીપીઝ ગ્લાયકોલાઇસિસ થકી અને 30 એટીપીઝ ક્રેબ્સ ચક્ર થકી સાથે મળીને કેટલા બની ગયા? 38 એટીપીઝ. પરંતુ આપણે અહીંયા ધ્યાનમાં લેવું જોઈએ કે 2 એટીપીઝ એ પાયરુવિક એસિડને કણાભ સૂત્રમાં પ્રસરણ માટે વપરાઈ જાય છે, કારણ કે પાયરુવિક એસિડનું નિર્માણ એ ગ્લાયકોલાઇસિસમાં ક્યાં થયું છે? કોષરસમાં થયું છે. પણ એને ક્રેબ ચક્રમાં લઈ જવું હોય તો એને ક્યાં લઈ જવું પડે? તો એના માટે આપણે એને લઈ આવવું પડે કણાભ સૂત્રીય આધારકમાં, જ્યાં એસિટાઇલ કોએમાં ફેરવાઈ જશે. તો આપણે કહી શકીએ કે 2 એટીપીઝ છે કણાભ સૂત્રમાં પાયરુવિક એસિડના પ્રસરણમાં વપરાઈ ગયા, એટલે 38 − 2. આમ 1 ગ્લુકોઝનું અણુનું સંપૂર્ણ ઓક્સિડેશન થાય ત્યારે 36 એટીપી છે સંશ્લેષણ પામશે. ઓકે, 1 ગ્લુકોઝના અણુમાંથી 36 એટીપીની ચોખ્ખી પ્રાપ્તિ આપણને થાય છે. હવે તમે જ વિચારો મિત્રો કે જારક શ્વસનમાં કેટલા બધા એટીપીઝ અહીંયા બન્યા? 36 એટીપી, 36 એટીપીઝ. અને આની સરખામણીમાં તમે જો અજારક શ્વસન જુઓ
એલ્કોહોલિક આથવણ જુઓ કે લેક્ટિક એસિડ આથવણની ક્રિયા જુઓ તો એમાં બનતા એટીપીની સંખ્યા ખૂબ જ ઓછી હોય છે, ફક્ત ચાર એટીપી કે આટલી સંખ્યામાં જ એટીપી બને છે અને એની સરખામણીમાં અહીંયા 36 એટીપી બને છે. એટલા માટે જારક શ્વસનની ક્રિયા એ વધુ ફાયદાકારક છે, વધુ ઉર્જા ઉત્પન્ન કરવા વાળી છે. તો મિત્રો આજના લેક્ચરમાં અહીંયા સુધી જ. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સૌથી છેલ્લો તબક્કો જે છે જ્યાં આપણે વાત કરવાના છીએ હેક્ઝોસ મોનોફોસ્ફેટ પાથવે અથવા તો પેન્ટોઝ ફોસ્ફેટ પાથવર્ડ ની વાત, અને સાથે સાથે સૌથી છેલ્લે આપણે ઇમ્પોર્ટન્ટ એમસીક્યુઝ ની વાત કરીશું, ઇમ્પોર્ટન્ટ એમસીક્યુઝ ને સોલ્વ કરીશું. કંઈ પણ ન સમજાય મિત્રો તો કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. થેન્ક યુ, ધન્યવાદ. ઓકે ફ્રેન્ડ્સ, આઈ હોપ તમને તમામ પોઈન્ટ્સ અહીંયા સમજાઈ ગયા હશે. તેમ છતાં જો કંઈ પણ ન સમજાય તો આપ કોમેન્ટ સેક્શનની અંદર કોમેન્ટ કરીને પૂછી શકો છો. ઓકે ફ્રેન્ડ્સ, પ્લીઝ લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ ટુ માય ચેનલ. થેન્ક યુ સો મચ.